नमस्कार, मंतव्य न्यूज में आपनू स्वागत छे। हूँ छू कुंज। महत्वना समाचारों थी बुलेटिन नी शुरुआत करीशु। सौ प्रथम बात करीशु केनेडा में थयेली घटना ने लईने। केनेडा में खालिस्तानीओ हिंदू मंदिर पर हुमलो कर्या होवानी घटना बनी। ब्रेम्पटन में आवेला हिंदू मंदिर ने निशान बनाव्यू खालिस्तानीओ। ब्रेम्पटन मंदिर पर हुमला बाद हिंदुओं में पण भारोभार रोष जोवा मळ्यो छे। बटोगे तो कटोगे ना। कैनेडा में हिंदुओं एकता बतावी नारा लगाव्या हता। हिंदुओं एकठा थईने मंदिर खाते मोटी संख्या में हिंदुओं छे। ये घटना बाद एकठा थया हता अने नारा लगाव्या हता। कैनेडाना हिंदू समुदाय ने एक थवानो संदेश आप्यो हतो। ब्रेम्पटन में खालिस्तानीओ हिंदू मंदिर ने निशान बनाव्यु हतु, जे बाद हिंदू समाज में पण भारे रोष जोवा मळ्यो छे। ब्रेम्पटन मंदिर पर हुमला बाद हिंदुओं में भारे रोष जोवा मळ्यो। मंदिरे जे दृश्य सामे आव्या हिंदुओंनी एकता पण क्यांक नजरे पड़ी हती। तो खालिस्तानी हिंसा पर केनेडाना वडाप्रधान जस्टिन ट्रूडोए पण मौन तोड्यु छे अने ते मामले प्रतिक्रिया आपी हती। ट्वीट करीने आ मामले निवेदन आप्यु हतु, जणाव्यु हतु। ब्रेम्पटन में खालिस्तानीओनी करतूत फरी एक वार हिंदू मंदिर ने टार्गेट कर्यु। आ पहला पण अनेक वार आ प्रकारनी घटनाओ बनी छे, परंतु वखते खालिस्तानीओए मंदिर में घुसी आव्या हता अने हुमलो कर्यो हतो अचानक, जेने लई हिंदू समुदाय में पण भारे नाराजगी जोवा मळी छे। जो के स्थानिक पोलीसे तुरंत ज स्थल पर पहुंची ने मामलो थाळे पाड्यो हतो, परंतु क्यांक एकाएक वधी रहेला आ प्रकारना हुमला ने लईने हिंदुओंनी सुरक्षा ने लईने अनेक सवालो उभा थई रह्या छे। हुमलानी घटना बन्या बाद मोटी संख्यामां हिंदु समुदायना लोको छे ते पण मंदिरे एकठा थया हता अने तो केनेडा में थयेली घटना बाद हवे भारत पण आक्रमक थयुं छे। भारतनुं पण आक्रमक वलण जोवा मळ्युं छे। पीएम मोदी आक्रमक बन्या छे। केनेडा में जे घटना बनी तेने लईने जणाव्यु, केनेडा में हिंदुओ उपर थयेला हुमलानी निंदा करूं छुं। पीएम मोदीनुं निवेदन सामे आव्युं छे। आ समग्र घटनाने लईने सोशियल मीडिया प्लेटफॉर्म एक्स पर लख्यु ट्वीट कर्युं अने जणाव्युं, आ घटनाने लईने केनेडा में हिंदुओ उपर जे घटना बनी ते हुमलानी तेवो निंदा करे छे। पीएम मोदी सोशियल मीडिया एक्स पर आ मामले ट्वीट कर्यू अने घटना ने वखोड़ी काढ़ी हती। पीएम नरेन्द्र मोदी नु पण आक्रमक वलण जोवा मळ्युं छे। केनेडाना ब्रेम्पटन में हिंदू मंदिर पर थयेली हुमलानी घटना ने लईने पीएम नरेन्द्र मोदीए निवेदन आप्युं छे। सोशियल मीडिया एक्स पर ट्वीट कर्यू छे अने आ मामला ने
કેનેડાની સરકારને પર પ્રહારો કર્યા હતા. કેનેડાની સરકાર કાયદાના શાસનને જાળવી રાખે. જે પ્રમાણે કેનેડાની અંદર જે હિન્દુ સભાના જે આવેલા લોકો છે તેની ઉપર જે ઘાતક હુમલો કરવામાં આવ્યો ને, કે જે ઘાતક હુમલો છે તે ખાલિસ્તાની સંગઠન દ્વારા કરવામાં આવ્યો છે. જે પ્રમાણે તમામ જે હિન્દુ સમાજ અને કેનેડિયન સમાજના જે લોકો છે તેને સભાની અંદર જ્યારે આવેલા હતા, એ દરમિયાન જે બહારથી આવે જે લોકો છે જેમણે પોતાના મોઢા પણ છુપાવેલા હતા, તેના હાથમાં ઝંડા ખાલિસ્તાનના હતા અને સાથે સાથે તેના હાથમાં લાકડીઓ પણ જોવા મળી હતી. આ સાથે તમામ જે લોકો જે સભાની અંદર આવ્યા હતા ત્યારે તેમની સાથે બોલાચાલી કરીને ત્યારબાદ અચાનક જ હુમલો કરવામાં આવ્યો અને હુમલાને લઈને જે વિડીયો છે તે પણ સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ જે પ્રમાણે અત્યારે જે હુમલો થયો છે તેને લઈને કેનેડાની અંદર એક જે પ્રમાણે કોલ્ડ વોર જે છે તે કહી શકાય તે રીતે ચાલી રહી છે. કારણ કે હિન્દુ ઉપર ક્યાંક ને ક્યાંક જે એક જે સમસ્યા એક સંકટ જે છે તે ઘેરાઈ રહ્યું છે. કારણ કે ખાલિસ્તાન દ્વારા વારંવાર આ રીતના હુમલા છે તે કરવામાં આવી રહ્યા છે, ત્યારે અચાનક જાહેરમાં જ આ રીતે જે સભાની અંદર આ રીતે જે હુમલો થયો છે તેને લઈને પણ જે લોકોમાં ચિંતા જોવા મળી રહી છે. સાથે સાથે જે તમામ જે ત્યાંના જે રાજકીય માહોલ છે તે પણ ગરમાઈ રહ્યો છે. જે ટ્રુડો સરકાર છે તેની ઉપર વિપક્ષ નેતાઓ પણ જે આકરા પ્રહારો કર્યા છે અને જે હિન્દુ તેમજ કેનેડિયન લોકો જે છે તેની ઉપર જે હુમલા થયા છે તેને વખોડ્યા હતા અને સાથે જ સરકાર ક્યાંક નિષ્ફળ ગયું હોય તેવું લાગી રહ્યું છે, લોકોની સુરક્ષા કરવામાં આવે. આ સાથે ત્યાંના જે સાંસદ છે તેણે પણ આ મામલે એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર જાહેર કર્યો અને ત્યારબાદ પણ તેણે પણ આ જે મામલો અતિ ગંભીર ગણાવ્યો છે. તેણે કહ્યું છે ખાલિસ્તાની જે છે તે પોતાની હદ વટાવી રહ્યા છે, કે રેડ ક્રોસ જે છે તેનાથી આગળ વધી રહ્યા છે, રેડલાઇનનું જે ઉલ્લંઘન છે તે કર્યા છે. તેને ક્યાંક તેને આ પ્રમાણે જે ત્યાંની જે અભિવ્યક્તિ જે છે તેનો ગેરલાભ જે છે તે ઉઠાવતા હોય તેવો પણ લાગી રહ્યું છે અને આ મામલે તેઓને પાસ મળી રહ્યા છે તેના લીધે આ ખાલિસ્તાની સંગઠનો છે તે આ રીતે હુમલાઓ કરી રહ્યા છે. આ હુમલા પાછળ ઘણા બધા બીજા પણ કારણો જોવા મળી રહ્યા છે અને સાથે સાથે સૌથી મોટું જે કારણ જે છે તે ભારતમાંથી ભાગેલા અને પંજાબનો જે ટેરરિસ્ટ જેને ગણવામાં આવે છે તે પણ હોઈ શકે. નિજ્જરને લઈને ઘણા બધા જે વિવાદો છે ભારત અને કેનેડાની વચ્ચે પણ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યા છે અને નિજ્જરની ઉપર NIA દ્વારા 10 લાખ નું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું છે. ભાગેડું જે આરોપી છે તેને પકડવા માટે હાલ જે તમામ જે એજન્સીઓ છે તે કાર્યરત થઈ છે અને સાથે જ એક સિનેમા ઘરની અંદર બોમ્બ બ્લાસ્ટ કરવાનો જે આરોપ છે તેના ઉપર લાગેલો હતો, ત્યારે આ તમામ જે લોકો છે તેને પકડવા માટેનો પ્રયાસ કર્યા છે. ત્યારે 1997માં તેથી ફરાર થઈ ચૂક્યું છે અને ત્યારબાદ જે ખાલિસ્તાની સંગઠન છે ત્યાં સક્રિય થઈ ચૂક્યું છે. આ જે સમયમાં તમામ જે ઘટનાક્રમ સામે આવ્યો છે તે ખાલિસ્તાની જે સંગઠનો છે ને તેના દ્વારા જ આ સમગ્ર ઘટના જે છે તેને જે હુમલો કરવામાં આવે છે તેને વખોડતા તમામ જે લોકો છે તેઓ એકઠા થઈ રહ્યા છે અને સાથે સાથે હવે હિન્દુ સંગઠનો પણ એકઠા થઈને આ તમામ જે ઘટના છે તેને વખોડી રહ્યા છે. એકજૂટ થઈ જવાની સાથે જ આ તમામ જે આવા અસામાજિક તત્વો છે તેની સામે લડત લડવાની જે નિર્ણય જે છે તે કેનેડામાં રહેતા જે હિન્દુ સંગઠનો છે તેના દ્વારા પણ કરવામાં આવી રહી છે. કેનેડામાં ખાલિસ્તાનીઓ હિન્દુ મંદિર પર કરેલા હુમલા બાદ કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોનું પણ નિવેદન સામે આવ્યું હતું. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પ્રતિક્રિયા આપી હતી, તો જે બાદ પીએમ નરેન્દ્ર મોદીએ પણ આ મામલે ટ્વીટ કર્યું છે. તો આ જ મુદ્દે વડોદરાના લોકો છે તેવો શું કહી રહ્યા છે આવો સાંભળીએ. કેનેડાના બ્રેપ્ટનમાં હિન્દુ સભા મંદિરમાં ઉગ્રવાદીઓએ હુમલો કર્યો. મંદિર પર હુમલાના વિડીયો વાયરલ થયા છે, તેમાં શીખ સમાજના લોકો છે ને આ વિડીયો વાયરલ થતા જ ભારતભરમાં તેની ટીકા થઈ રહી છે કે કેનેડામાં હવે ખાલિસ્તાની રાજ આવી રહ્યું છે અને રેડ લાઇન ક્રોસ કરી છે. પ્રથમ વખત હિન્દુ મંદિરમાં અંદર જઈને હુમલા કર્યા છે, લાકડીનો માર પણ મારવામાં આવ્યો છે. ત્યારે કેનેડાથી જ આવેલા ધ્રુવ પટેલ સાથે વાત કરીશું. ધ્રુવ શું કહો છો, કેનેડામાં હિન્દુ મહાસભાના મંદિર પર હુમલો થાય અને તમે કેવી રીતના જુઓ છો? આજે એવી ઘટના થઈ છે, બહુ દુઃખદ છે કે આજે હિન્દુ કમ્યુનિટી આટલી મોટી માત્રામાં જ્યારે કેનેડામાં વસતી હોય અને એના પછી જ્યારે એ લોકો આજે જે લાઇન ક્રોસ કરી છે, અત્યાર સુધી એ લોકો ઓલવેઝ પ્રોટેસ્ટ અને સામસામી આવતા હતા, પણ આજે જે હિન્દુ સભામાં જઈને એ લોકોએ હિન્દુ મંદિરમાં જઈને એ લોકોએ જે આ વસ્તુ કર્યું છે એ બહુ જ ખોટું કહેવાય. અને એના પછી બી પોલીસે કશું કોઈ એક્શન લીધા નહીં, ગવર્મેન્ટ કોઈ એક્શન નથી લઈ રહી. આટલા ટાઈમથી જે બી
થઈ રહ્યું છે અને કેનેડા એકલી એકલાની વાત નથી. આની પહેલા યુએસ હાઈ કમિશન પર આ વસ્તુ થઈ, ન્યુઝીલેન્ડમાં આવી વસ્તુ થઈ, ઓસ્ટ્રેલિયામાં આ વસ્તુ થઈ. એટલે બધી જ ગવર્મેન્ટ જ્યારે ખાલિસ્તાનીને આવી રીતે સપોર્ટ કરતી હોય અને જ્યાં આપણી વસ્તી વધારે છે તો પછી એ બહુ જ ખરાબ વસ્તુ કહેવાય કે આપણે જ્યારે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ જ્યારે ભણ્યા પછી ત્યાં જાય છે, ત્યાં સેટલ થવાનો વિચારે છે અને એના પછી ગવર્મેન્ટ કોઈ સપોર્ટ જ ના કરે તો એ બહુ જ ખરાબ વસ્તુ છે. એટલે ગવર્મેન્ટે આ વિશે વિચારવું જોઈએ, ત્યાંની પોલીસે કોઈ એક્શન લેવી જોઈએ. કારણ કે એ લોકો લિટરલી થ્રેટ આપી રહ્યા છે કે જ્યારે મંદિરમાં જઈને એ લોકો આજે જે બી કરી રહ્યા છે તો એનાથી હિન્દુ કોમ્યુનિટીને કેટલું નુકસાન થઈ રહ્યું છે એ લોકો વિચારી નથી. હિન્દુ કોમ્યુનિટીને નુકસાન કરી રહ્યા છે, પરંતુ એમાં પંજાબના જ લોકો છે, એટલે ભારતના જ લોકો ત્યાં જઈને આવું વસ્તુ કરે એને તમે કેવી રીતના જુઓ છો? એટલે આ જે વસ્તુ છે તમે એવું પ્રોપરલી એવું ના કહી શકો કે પંજાબના લોકો છે. ખાલિસ્તાની લોકો એવા બી છે કે જે લોકો બોર્ન ઇન ઇન્ડિયા હોય પણ એઝ અ રેફ્યુજી ત્યાં જઈને એ લોકોએ સિટીઝનશીપ ઇન્ડિયાની આપી દીધી હોય અને કેનેડિયન સિટીઝનશીપ લીધી હોય. એટલે તમે એવું ના કહી શકો કે પંજાબના છે, સિખ કમ્યુનિટીના છે. કારણ કે બહુ બધા હરિયાણાના લોકો અને એ બધા જે વખતે જે ખાલિસ્તાની આખું મુવમેન્ટ ચાલ્યું, જે પહેલા હિસ્ટ્રીમાં થઈ ચૂક્યું છે, એ લોકોનો એક બિલીફ છે જે લોકોને એ લોકો સપોર્ટ કરી રહ્યા છે. એટલે તમે આપણે કોઈ કમ્યુનિટી કે કોઈ સ્ટેટ કે કશાને આપણે એ નથી કરવું, પણ એકચ્યુઅલી જે પણ જે વસ્તુ છે બહુ જ ખોટી થઈ રહી છે. ધ્રુવ પટેલ જે કેનેડાથી આવેલા છે તે કહી રહ્યા છે કે આવા જે ઉગ્રવાદીઓ હોય છે એને કોઈ સમાજ કે કોઈ જ્ઞાતિ જોડે લેવા દેવા નથી. મંતવ્ય ન્યૂઝ પણ અને સમર્થન આપે છે કે આતંકવાદી હોય કે ઉગ્રવાદી એનો કોઈ સમાજ કોઈ જ્ઞાતિ નથી હોતી. આપણે એવા જ એક વડીલ રોહિત પટેલને મળીશું કે જેમનો દીકરો પણ કેનેડા છે. એક પિતાને આવી ઘટના બને તો શું દુઃખ થાય છે એ મંતવ્ય જાણીશું. શું કહો છો રોહિતભાઈ, તમારો દીકરો પણ કેનેડા છે, કેનેડા મંદિર પર હુમલો થયો, તમને અત્યારે કેવા વિચારો આવે છે અને શું છે તમારું મંતવ્ય? વિચારો એવા આવે છે કે આ ના થવું જોઈએ જે ખરાબમાં ખરાબ થઈ રહ્યું છે અને ત્યાંની ગવર્મેન્ટે એની પર કોઈ જાતના પગલાં લીધા વગર કોઈ જાતના એક્શન લીધા નથી અને એને ખાસ સપોર્ટ કરી રહ્યા છે. આવા તત્વોને સપોર્ટ ના કરવો જોઈએ અને ત્યાં દરેક કોમ્યુનિટી જે રહે છે બધાને સપોર્ટ આપી, બધાને સહિષ્ણુતા આપી અને બધાને એ કરવું જોઈએ. અત્યારે જે ઘટનાઓ બની રહી છે, શું આગામી દિવસમાં કેનેડામાં ચૂંટણી આવી રહી છે, ચૂંટણી લક્ષી પણ આ બનાવ હોઈ શકે? હા, 100% ચૂંટણી લક્ષી થઈ રહ્યું છે. ત્યાંના જે ગવર્મેન્ટ અત્યારે જે ત્યાં ચાલી રહી છે, ગવર્મેન્ટ ફરી પોતાને સત્તામાં આવવું હોય એના કારણે આ ઉગ્ર કરી શકતા હોય એવું મારું અનુમાન છે. કારણ કે પહેલા બી એ સપોર્ટ લઈને, ખાલિસ્તાની સપોર્ટ લઈને જે આગળ વધેલા છે અને કદાચ એ રીતે જ વધવા માંગતા હોય એવું મને લાગી રહ્યું છે. અત્યારે જેમ બને તેમ વધારે કોશિશ એ જ થઈ રહી છે અને ભારત તરફી છે કે દરેક બીજા કન્ટ્રીઓ તરફથી એનું નમન ઓછું થઈ રહ્યું છે. એટલે આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે ત્યારે જ આવી ઘટનાઓ બની રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક વર્તમાન સરકાર ખાલિસ્તાનના સહારે ફરીથી ચૂંટણી જીતવા માટે આવા હુમલા કરાવે છે તેવો પણ પ્રતિભાવ મળી રહ્યો છે. નિલેશ બ્રહ્મભટ્ટ, મંતવ્ય ન્યૂઝ, વડોદરા. કેનેડામાં હિન્દુઓની હાલત દિવસે ને દિવસે વધુ મુશ્કેલ બનતી જઈ રહી છે, ખરાબ થતી જઈ રહી છે. તેમને ત્યાં સતત નિશાન બનાવવામાં આવી રહ્યા છે. તાજેતરનો જે આ મામલો બન્યો બ્રેમ્પ્ટનનો છે કે જ્યાં ખાલિસ્તાનીઓએ હિન્દુ સભા મંદિર અને ત્યાં હાજર શ્રદ્ધાળુઓ પર હુમલો કર્યો. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ પણ આ ઘટનાની નિંદા કરી તેમજ જણાવ્યું કે બ્રેમ્પ્ટનમાં હિન્દુ સભા મંદિરમાં જે આ ઘટના બની તે અસ્વીકાર્ય છે. શું બની હતી ઘટના અને શું સ્થિતિ થઈ હતી જોઈએ આ ખાસ રિપોર્ટમાં. કેનેડામાં વારંવાર હિન્દુ મંદિરોને બનાવાઈ રહ્યા છે નિશાન. ખાલિસ્તાનીઓએ હિન્દુ મંદિરમાં કર્યો હુમલો. ઘટના સ્થળે દેખાયા ખાલિસ્તાની ઝંડા. હિન્દુ મહાસભા મંદિર પર કર્યો હુમલો. કેનેડામાં વારંવાર હિન્દુ મંદિરોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે, ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ક્યારેક મંદિરોની દિવાલો પર ભારત વિરોધી સૂત્રો લખવામાં આવે છે, પરંતુ આ વખતે કેનેડામાં હિન્દુઓની હાલત મુશ્કેલ બની ગઈ.
તાજેતરનો મામલો બ્રેમ્પ્ટનનો છે કે જ્યાં ખાલિસ્તાનીઓએ બ્રેમ્પ્ટનના હિન્દુ સભા મંદિર અને ત્યાં હાજર શ્રદ્ધાળુઓ ઉપર હુમલો કર્યો હતો. ખાલિસ્તાની કટ્ટરપંથીઓએ બ્રેમ્પ્ટનમાં હિન્દુ સભા મંદિર પર અચાનક જ હુમલો કર્યો. ત્યાંના સ્થાનિક વ્યક્તિએ સોશિયલ મીડિયા પર આ ઘટના અંગે કેનેડાની પીલ પોલીસને જાણ કરી હતી. જણાવ્યું હતું કે પોલીસ ક્યાં છે, હિન્દુ સભા મંદિરમાં ખાલિસ્તાનીઓએ ભક્તો પર હુમલો કર્યો. તેણે ટ્વીટમાં કેનેડાના પીએમને પણ ટેગ કર્યા હતા, જે બાદ તરત જ પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને મામલો થાળે પાડવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. તો આ મામલે નેપિયન સાંસદ ચંદ્ર આર્યએ પણ આ ઘટનાની સખત નિંદા કરી, જણાવ્યું કે આજે ખાલિસ્તાની સમર્થકોએ રેડ લાઇન ક્રોસ કરી છે. હિન્દુ સભા મંદિરની અંદર હિન્દુ કેનેડિયન શ્રદ્ધાળુઓ ઉપરનો હુમલો દર્શાવે છે કે કેનેડામાં ખાલિસ્તાની ઉગ્રવાદ કેટલો ઊંડો બની ગયો છે. ખાલિસ્તાનીઓએ અમારી કાયદાકીય એજન્સીઓમાં સંપૂર્ણપણે ઘૂસણખોરી કરી છે. તેમણે કહ્યું કે અભિવ્યક્તિની આઝાદીના નામે ખાલિસ્તાની ઉગ્રવાદીઓએ કેનેડામાં મુક્તિ મળી રહી છે. જણાવ્યું કે તેઓએ સમુદાયની સુરક્ષા માટે હિન્દુ કેનેડિયનોને આગળ આવવું પડશે અને તેમના અધિકારોનો દાવો કરવો પડશે અને રાજકારણીઓને જવાબદાર ઠેરવા પડશે તેમ જણાવ્યું. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોની પ્રતિક્રિયા. જસ્ટિન ટ્રુડોએ ઘટનાને લઈ કર્યું ટ્વીટ. મંદિરમાં હિંસાની ઘટના અસ્વીકાર્ય. સુરક્ષિત વાતાવરણમાં ધર્મનું પાલન કરવાની સ્વતંત્રતા. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ તાજેતરમાં બ્રેન્ટનમાં હિન્દુ સભા મંદિર પર ખાલિસ્તાની ઉગ્રવાદીઓ દ્વારા કરાયેલા હુમલાની આકરી નિંદા કરી. ધાર્મિક સ્વતંત્રતાના મહત્વ ઉપર ભાર મૂકતા ટ્રુડોએ જણાવ્યું કે દરેક કેનેડિયનને મુક્તપણે અને સુરક્ષિત રીતે તેમના ધર્મનું પાલન કરવાનો અધિકાર છે. વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ પોસ્ટ શેર કરતા લખ્યું કે બ્રેમ્પ્ટનમાં હિન્દુ સભા મંદિરમાં આજે જે હિંસા થઈ તે અસ્વીકાર્ય છે. દરેક કેનેડિયને સ્વતંત્ર રીતે અને સુરક્ષિત વાતાવરણમાં તેના ધર્મનું પાલન કરવાનો અધિકાર છે. સમુદાયની સુરક્ષા અને આ ઘટનાની તપાસ કરવા માટે તાત્કાલિક પગલાં લેવા બદલ પોલીસનો પણ આભાર માન્યો હતો. કેનેડાના પત્રકાર ડેનિયલ બર્ડમેને શેર કર્યો વિડિયો. પોલીસનો પ્રતિસાદ સંપૂર્ણપણે નકામો હતો. કેનેડિયન પોલીસે મંદિરમાં જનારાઓ સાથે કરી ઝપાઝપી. સોશિયલ મીડિયા ઉપર પણ કેનેડિયન પોલીસ સામે લોકોનો ગુસ્સો. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ આ મામલામાં પોલીસ કાર્યવાહીની પ્રશંસા કરી હતી. આ ઘટનાઓ એવા સમયે બની રહી છે કે જ્યારે ભારત અને કેનેડા વચ્ચે ખાલિસ્તાન મુદ્દે તણાવ છે. કેનેડાના પત્રકાર ડેનિયલ બ્રોડમેને એક વિડિયો શેર કર્યો કે જેમાં ભીડે નારા લગાવી રહી છે. કેટલાક પોલીસ કર્મીઓ કેટલાક હિન્દુઓને મારતા પણ જોવા મળે છે. બ્રોડમેને લખ્યું કે પીલ રિજિયન્સ પોલીસે સરીબીસીમાં હિન્દુ શ્રદ્ધાળુઓ ઉપર તેમના પોતાના મંદિરમાં જ હુમલો કરવાનું શરૂ કર્યું. જુઓ કે કેવી રીતે એક આરસીએમપી અધિકારી દિવાળી પર મંદિરમાં જનારાઓને હેરાન કરવા આવેલા ખાલિસ્તાનીઓને બચાવવા હિન્દુ શ્રદ્ધાળુઓને પાછળ ધકેલીને ભીડમાં જાય છે. તેમણે લખ્યું કે હિન્દુઓને માથામાં મુક્કો મારવાની અને દંડાથી મારવાની ઘટના વિડીયોમાં કેદ થઈ છે. અગાઉ જણાવ્યું હતું કે તાજેતરનો હુમલો ભયાનક હતો. આ નવી હદ વટાવી ગઈ છે. આ દેશમાં હિન્દુ શ્રદ્ધાળુઓ ઉપર ધોળા દિવસે થયેલો આ પહેલો હુમલો છે. પોલીસનો પ્રતિસાદ સંપૂર્ણપણે નકામો હતો, તેને અટકાવી શકાયો હોત. કેનેડામાં પણ ઘણીવાર આવું જોઈએ છે કે જ્યારે પોલીસ ફક્ત તેમના પર જ કાયદાનો અમલ કરવાનું નક્કી કરે છે, જેવો તેનું પાલન કરે છે. કેનેડાની સરકારના કોઈ પણ ભાગે આમાં તેમનો પક્ષ લીધો ન હતો. કેનેડામાં મંદિર પરિસરમાં હિન્દુઓ ઉપર થયેલા હુમલાને લઈને કેનેડાની પોલીસ ઉપર પણ અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર કેનેડિયન પોલીસ સામે લોકોનો ગુસ્સો વધી રહ્યો છે. લોકોનું કહેવું છે કે પોલીસ ખાલિસ્તાનીઓ સાથે મળીને કેનેડામાંથી હિન્દુઓનો સફાયો કરવામાં વ્યસ્ત છે. હિન્દુ મહાસભા મંદિર પર હુમલા બાદ આક્રોશ. હિન્દુઓએ બટોગે તો કટોગેના નારા લગાવ્યા. મંદિરની બહાર ભારત માતા કી જયના નારા લાગ્યા. તો બીજી તરફ ઘટનાને પગલે હિન્દુઓમાં મોટા સ્તર પર આક્રોશ ફેલાયો છે. હિન્દુઓએ બટોગે તો કટોગેના નારા લગાવ્યા હતા અને એક થવાની અપીલ કરી હતી. હિન્દુ સભા મંદિરની બહાર હિન્દુઓએ ભારત માતા કી જયના નારા લગાવ્યા. પૂજારીએ જણાવ્યું હતું કે આ હુમલો માત્ર હિન્દુ સભા પર નથી, દુનિયાના તમામ હિન્દુઓ ઉપર છે. આજે એ સમય આવી ગયો છે કે આપણે બધાએ એક થવાની જરૂર છે. આપણે માત્ર પોતાના વિશે જ નહીં પરંતુ આવનારા સમય વિશે પણ વિચારવું પડશે.
તમને જણાવી દઈએ કે કેનેડામાં હિન્દુ મંદિરમાં તોડફોડ અને હુમલાની આ પહેલી ઘટના નથી. આ પહેલા પણ આવા અનેક મામલા સામે આવ્યા. કેનેડામાં વારંવાર હિન્દુ મંદિરોને નિશાન બનાવાયા, મંદિરોને ક્યારેક મંદિરોની દિવાલો ઉપર ભારત વિરોધી સૂત્રો લખવામાં આવ્યા. તો ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિજરના મોત બાદ ખાલિસ્તાની સમર્થકોએ કેનેડામાં આ પ્રકારની ગતિવિધિઓ વધારી દીધી છે. જૂન 2023માં બ્રિટિશ કોલંબિયાના સરેમાં નિજરની ગોળી મારીને હત્યા થઈ હતી, જ્યારે આ વર્ષે જુલાઈમાં એડમન્ટનમાં એક હિન્દુ મંદિરમાં તોડફોડ થઈ હતી. ગયા વર્ષે પણ કેનેડામાં હિન્દુ મંદિરોમાં તોડફોડના ઘણા કિસ્સા નોંધાયા. લક્ષ્મી નારાયણ મંદિરને પણ નિશાન બનાવ્યું હતું. તેના ગેટ અને પાછળની દિવાલ પર ભારત વિરોધી અને ખાલિસ્તાન તરફી પોસ્ટરો ચોંટાડ્યા હતા. તેના પર હરદીપસિંહ નિજરની તસવીર પણ લગાવાઈ હતી. હવે ચિંતાજનક બાબત એ છે કે ખાલિસ્તાનીઓએ કરેલા હુમલાએ બતાવ્યું છે કે કેનેડામાં ખાલિસ્તાની હિંસક ઉગ્રવાદ કેટલો ઊંડો અને ખતરનાક છે. હાલ ભારતીય લોકો સુરક્ષાની માંગ કરી રહ્યા છે અને વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો સહિત અનેક નેતાઓ પર નારાજગી પણ વ્યક્ત કરી છે. સાથે જ કેનેડામાં ભારતીય હાઈકમિશને પણ આ અંગે ટ્રુડો સરકાર પર સવાલો ઉઠાવ્યા છે. હાલ જે વિગતો સામે આવી છે, પીલ પોલીસના જણાવ્યા પ્રમાણે બ્રેન્ટનમાં હિન્દુ સભા મંદિરમાં હુમલામાં સામેલ 3 લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ હજુ તેમની ઓળખ સહિતની સત્તાવાર વિગતો હજી સુધી સામે આવી નથી. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. કેનેડામાં ખાલિસ્તાની સમર્થકોની હિંમત સતત વધી રહી છે અને તેઓ ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે અને ભારત વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. તેઓ હિન્દુઓ અને મંદિરો ઉપર પણ હુમલા કરી રહ્યા છે. આ ઘટનાને લઈને કથાકાર દેવકી નંદન ઠાકુરે પ્રતિક્રિયા આપી અને ઘટનાને લઈને રોષ વ્યક્ત કર્યો હતો. કેનેડા કે મંદિરો મેં જિસ તરીકે સે આક્રમણ હુઆ હૈ વો ઠીક નહીં. મુજે બહુત દુઃખ હૈ કે હમ અપને ધર્મ કો જો સનાતન ધર્મ હૈ સબકો પ્યાર સિખાતા હૈ શાંતિ સિખાતા હૈ પર ઉસ પ્યાર ઓર શાંતિ વાલે ધર્મ કો ભી લોગ નુકસાન પહોંચા રહે મંદિરો મેં પહોંચકર મંદિર મેં પહોંચકર જિસ તરીકે કા આક્રમણ કિયા ગયા હૈ હિન્દુ હિન્દુ સભા મેં કેનેડા મેં બ્રમટન મેં યે બહુત હી નિંદનીય કાર્ય. आपके विचार अलग हो सकते हैं, आपका मत अलग हो सकता है, लेकिन आपको ये कोई राइट नहीं देता है कि जो आप किसी के भी पूजा स्थली में जाके आप आक्रमण करेंगे. ये कोई कोई कानून अधिकार क्या कनाडा में ऐसा अधिकार है कि आप किसी के मंदिर में घुसकर आप उस मंदिर में घुसकर आप जो है उनके पूजा स्थलियों को डिस्टर्ब करें और वहां पे क्या नाम है वहां उपस्थित लोगों के ऊपर आक्रमण करें. ये बिल्कुल गलत है. मैं केरला की गवर्नमेंट से भी ये निवेदन करना चाहता हूँ, क्या आपके यहाँ पर हिंदू सुरक्षित नहीं है, हिंदू देवालय सुरक्षित नहीं है? क्या इसलिए हम लोगों को टारगेट किया जाएगा कि हम हिंदू हैं? नहीं, ये गलत है. या तो आप ये कह दीजिए कि केरला में हिंदुओं की एंट्री बैन है, या फिर आप हमें और हमारे बच्चों को हमारे पूजा स्थलों को सुरक्षा दीजिए. ये आपकी जिम्मेदारी है. તો કેનેડામાં જે ઘટના બની, હિન્દુ મંદિર પર જે હુમલો થયો હતો તેને લઈને અનેક લોકોએ નારાજગી વ્યક્ત કરી છે, ત્યારે એકલનાથ ધામના મહંતે પણ નારાજગી વ્યક્ત કરી હતી અને નિવેદન આપ્યું હતું. શું કહ્યું, આવો સાંભળીએ. ગઈકાલે કેનેડામાં હિન્દુઓ હિન્દુ મંદિરમાં પૂજા કરી રહ્યા હતા. એ વખતે ખાલિસ્તાનીઓ અને ખાલિસ્તાનીઓના સમર્થકોએ હિન્દુઓ પર હુમલો કરવામાં આવ્યો અને હિન્દુઓને શારીરિક ચોટ પણ પહોંચાડી. કેનેડામાં વારંવાર ત્યાં વસતા હિન્દુઓ ઉપર હુમલા થઈ રહ્યા છે. હિન્દુઓ પર હુમલો થાય એ ક્યાં પણ સાંખી લેવાય એમ નથી. આ હુમલાની અમે નિંદા કરીએ છીએ, ટીકા કરીએ છીએ અને વખોડીએ છીએ. અને સાથે સાથે ભારત સરકારને પણ નિવેદન કરીએ છીએ કે કેનેડામાં વસતા હિન્દુઓ એને ઉપર ખાલિસ્તાનીઓ હુમલા કરે છે, હિન્દુની સુરક્ષા માટે કોઈ ભી સખ્ત કાર્યવાહી કરે, એવી કાર્યવાહી થવી જોઈએ કે પુનઃ હિન્દુઓ પર કોઈ હુમલો કરવાની
कोशिश पण ना करे। तो अत्यारे हाल समाचारों में बस आटलू, वधु समाचार माटे आप जोता रहो मंतव्य न्यूज। नमस्कार।